Right to Information Act 2005. Information is the currency that every citizen required to participate in the life and governance of society. કોઈની પાસે જો ઇન્ફોર્મેશનનો બેઝ હોય એટ ધેટ ટાઈમ એ કોઈ પણ જેની રૂટીન લાઈફ છે એની અંદર પાર્ટિસિપેટ કરી શકે, ડિસ્કસ કરી શકે. સો ઇન્ફોર્મેશન ઇઝ અ બેઝિક થિંગ્સ. Executive at all level attempts to withhold information to increase its scope for the control, patronage and arbitrary corrupt and uncountable exercise of power. કે કોઈ ઇન્ફોર્મેશન કોઈ પણ પર્સન કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન કે કોઈ કંપની કે કોઈ ગવર્મેન્ટ જો ઇન્ફોર્મેશન ડિસ્ક્લોઝ નહીં કરે, ડિક્લેર નહીં કરે ટુ ધી જનરલ પબ્લિક, એટ ધેટ ટાઈમ ઇટ મે બી પોસિબલ કે એ લોકો કરપ્શન વધારશે, ટ્રાન્સપરન્સી મેન્ટેન નહીં થાય, અલ્ટિમેટ કંટ્રોલ એની પાસે રહેશે, ડેમોક્રેસી મેન્ટેન નહીં થાય. કે કોઈ પણ ઇન્ડિયન ગવર્મેન્ટની અંદર કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય વર્ક કરતો હોય, જો એની પાસે જે પણ ઇન્ફોર્મેશન જે છે એ ડિસ્ક્લોઝ નહીં કરે, ડિક્લેર નહીં કરે, ઇન્ફોર્મેશનને લોકોની સાથે શેર નહીં કરે, એટ દેટ ટાઈમ કરપ્શનના ચાન્સીસ વધી જતા હોય. કે ફોર એક્ઝામ્પલ કોઈ ફંડ ઇન્ડિયન ગવર્મેન્ટે ઊભું કરેલું હોય તો એનો યુઝ ક્યાં થાય છે, કઈ જગ્યા ઉપર એનો યુઝ થાય છે, વેસ્ટ થાય છે, તો કોઈ પણ ઇન્ફોર્મેશન જનરલ પબ્લિકને જ્યારે પાસ નથી થતી, શેર નથી થતી જનરલ પબ્લિક સાથે, એટ દેટ ટાઈમ કંટ્રોલ ગવર્મેન્ટનું વધી જાય અને કરપ્શન લેવલ કેવું થઈ જાય તો કે વધી જાય. તો ઇન્ફોર્મેશનને બહાર લેવા માટે કે ફોર એક્ઝામ્પલ તો કે કોઈ પણ જાતનો ડિપાર્ટમેન્ટ છે તો કઈ રીતે વર્ક કરે છે, હાઉ ઇટ વર્ક્સ, વોટ્સ ધ ટાઈમિંગ ઓફ ધેટ ડિપાર્ટમેન્ટ, કે એનો ટાઈમિંગ કયો છે, કઈ રીતે વર્ક્સ કરે છે, તો જે પણ ઇન્ફોર્મેશન છે બહાર એક્સટ્રેક્ટ કરવા માટે, મતલબ બહાર લાવવા માટે જે વર્ક થતું હોય એને કહેવાશે ઇન્ફોર્મેશન એક્સટ્રેક્ટ કરવી. દેટ્સ નોન એઝ અ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005. કે 2005ની અંદર આરટીઆઈ એક્ટ જે છે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થયો કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી કોઈ પણ ઇન્ફોર્મેશન કોઈ પણ જનરલ પબ્લિક કોઈ પણ ઇન્ડિયન સિટીઝન માગી શકે. કે ફોર એક્ઝામ્પલ કે ભાઈ ઇન્ડિયન પોસ્ટ ડિપાર્ટમેન્ટ હોય તો પોસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર કેટલા વેકેન્સી છે, કેટલા લોકો વર્ક કરે છે, એની સેલેરીઝ કઈ છે, એ કયા પ્રકારનું કામકાજ કરે છે, કેટલી એપ્લિકેશન કે કેટલી એની સાથે ઉપર કમ્પ્લેન છે, કેટલાનું લોકોએ સોલ્યુશન કરીને આપેલું છે. તો એ એવરી ટાઈપ ઓફ ઇન્ફોર્મેશન કે કોઈ પણ જાતની બધી પ્રકારની ઇન્ફોર્મેશન કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી માગી શકાય. દેટ્સ નોન એઝ એ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005. જેથી કરીને કરપ્શન જે છે એને કેવું કરી શકાય કે ઘટાડી શકાય. નાવ amongst the public is potentially a very strong safeguards against corruption. કે ફોર એક્ઝામ્પલ કોઈ ડિપાર્ટમેન્ટ સાથે મેં કોઈ કામ કરવા માટે કોઈ ડિપાર્ટમેન્ટ આપેલું છે, બટ એ ડિપાર્ટમેન્ટ ઇન્ડિયન ગવર્મેન્ટનો ડિપાર્ટમેન્ટ વર્ક કરતો નથી, એટ દેટ ટાઈમ આઈ હેવ રાઇટ ઓફ આરટીઆઈ, કે હું એના ઉપર આરટીઆઈ ફાઇલ કરીને રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટનો યુઝ કરીને એની પાસેથી જવાબ માગી શકું કે મેં જે કામ કે કોઈ વર્ક કરવા માટે સ્પેસિફિક ડિપાર્ટમેન્ટને રિક્વેસ્ટ કરેલી છે એ કયા રીઝનથી પ્રોસેસ કરવામાં નથી આવતી. તો ઇન્ફોર્મેશન કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન માગી શકાશે. દેટ્સ અ રાઇટ ઓફ ઇન્ડિયન સિટીઝન, દેટ્સ નોન એઝ એ આરટીઆઈ એક્ટ 2005. સિસ્ટમેટિક ચેક ઓન કરપ્શન, કે ભાઈ જે પણ પ્રકાર કરપ્શન થતું હોય કોઈ ડિપાર્ટમેન્ટની અંદર તો એની ઉપર સિસ્ટમેટિક ચેક થશે. કે ફોર એક્ઝામ્પલ એમ કહું કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ હોય તો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ ઉપર કોઈ પણ ઓફિસર ઉપર હું આરટીઆઈ ફાઇલ કરી શકું કે કેટલા કેસ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના ડેઇલી બેઝિસ ઉપર ચેક કરવા માટે કે વેરિફિકેશન કરવા માટે કે એસેસમેન્ટ માટે આવે છે, એમાંથી કેટલા કેસ કે કેટલા એસેસમેન્ટમાંથી ફાઇનલ રિઝલ્ટ શું આવે છે, જેથી કરીને કરપ્શન ઉપર ક્યાંક ને ક્યાંક તો કે કંટ્રોલ કરી શકાય. Citizen herself or himself has the right to take the initiative to seek information from the state government to enforce transparency, accountability. મતલબ કે કોઈ પણ ઇન્ફોર્મેશન કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી માગવાથી ટ્રાન્સપરન્સી મેન્ટેન થશે, અકાઉન્ટેબિલિટી જે છે ઇન્ડિયાની અંદર મેન્ટેન થાય. એક્સેસ ટુ ઇન્ફોર્મેશન દેટ્સ નોન એઝ એટીઆઈ ઇઝ અ એસેન્શિયલ સ્ટેપ. તો કોઈ ડિપાર્ટમેન્ટ વિશે આપણને ખબર હોવી જોઈએ, મતલબ કે એની જે બેઝિક ઇન્ફોર્મેશન છે આપણી પાસે તો કે હોવી જોઈએ. તો રાઇટ છે, વન ટાઈપ ઓફ રાઇટ છે કે કોઈ પણ ઇન્ફોર્મેશન કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી માગી શકાય. vital instrument of the societal transformation. When a government is transparent, there is a less chance of corruption and more room of accountability. મતલબ કે જો ગવર્મેન્ટ છે એ ટ્રાન્સપરન્ટ હોય, મતલબ કે જે બધી ઇન્ફોર્મેશન ડિસ્ક્લોઝ થઈને બહાર આવતી હોય તો ઓછો ચાન્સ છે કે ઓછું કરપ્શન થશે, એવો ચાન્સીસ છે. અધરવાઇઝ ચાન્સીસ છે કે કરપ્શન વધી જાય. કે ફોર એક્ઝામ્પલ ઇન્ડિયાની અંદર જે કોયલા કૌભાંડ હતું, કોલ્સ ફેક્ટરમ હતું, તેના આફ્ટર 4G ઘોટાલા હતું, તેના આફ્ટર ઘણા બધા બીજા સ્કેમ્સ એન્ડ સ્કેન્ડલ હતું, રાફેલ હતું હમણાં. તો
જે પણ ટ્રાન્સપરન્સી મેન્ટેન નહીં થાય, ઇન્ફોર્મેશન પબ્લિક સાથે જો શેર કરવામાં નહીં આવે તો કરપ્શનના ચાન્સીસ વધારે છે. બટ ઇન્ફોર્મેશન જો પબ્લિક એક્સેસ કરશે, આરટીઆઈનો એક્ટનો યુઝ કરશે, કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી કોઈ પણ ઇન્ફોર્મેશન માગશે તો કમ્પલસરી એ ડિપાર્ટમેન્ટે જનરલ પબ્લિકને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવી પડશે, જેથી કરીને ટ્રાન્સપરન્સી મેન્ટેન થાય અને અકાઉન્ટેબલ મેન્ટેન થાય તો કરપ્શનના ચાન્સીસ ઘટી જતા હોય. ઓરિજિન ટ્રેન્ડ ઇમ્પોર્ટન્ટ નથી. નેક્સ્ટમાં ફીચર્સ ટુ રાઇટ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ 2005 કે એના ફીચર્સ કયા ગયા છે. The terms information includes any mode of information in any form of record, documents, email, circulars, press release, contract, sample, electronic data, etc. કે કોઈ પણ પ્રકારે તમે ઇન્ફોર્મેશન કોઈ ડિપાર્ટમેન્ટ પાસેથી માગી શકો. કોઈ પણ ઇન્ડિયન ગવર્મેન્ટનો ડિપાર્ટમેન્ટ છે તો એની પાસેથી કોઈ પણ ફોર્મમાં ઇન્ફોર્મેશન માગી શકો. પછી એ ડોક્યુમેન્ટ્સ હોય, પેમ્પલેટ્સ હોય, એ કોઈ એક ફાઇલ હોય, કોઈ ઈમેલથી, કોઈ સર્ક્યુલરથી, પ્રેસ રિલીઝથી, નોટથી કોઈ સેમ્પલ લઈ શકું કે ઇલેક્ટ્રોનિકલી મોડથી કોઈ પણ પ્રકારે હું એની પાસે ડેટા માગી શકું. Any citizen may request, excluding citizen of within Jammu and Kashmir, request the information from a public authority, which is required to reply expeditiously or within 30 days. કે ભાઈ હું કોઈ પણ ઇન્ફોર્મેશન મતલબ કે એઝ એ ઇન્ડિયન સિટીઝન, કોઈ પણ ઇન્ડિયાનો સિટીઝન કોઈ પણ ઇન્ફોર્મેશન કોઈ પણ પબ્લિક ડિપાર્ટમેન્ટ પાસેથી, પબ્લિક ઓથોરિટી પાસેથી કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન માગી શકે, એક્સેપ્ટ સિટીઝન ઓફ જમ્મુ એન્ડ કાશ્મીર. મતલબ કે આ એક જમ્મુ એન્ડ કાશ્મીરમાં એપ્લિકેબલ નથી થતો, તો જમ્મુ એન્ડ કાશ્મીરમાં જે સિટીઝન છે એની પાસે એવો રાઇટ નથી. બટ એક્સક્લુડિંગ જમ્મુ એન્ડ કાશ્મીર, એવરી સ્ટેટ ઓફ ઇન્ડિયા કે કોઈ પણ સિટીઝન ઓફ ઇન્ડિયા જે છે કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી કોઈ પણ ઇન્ફોર્મેશન પોતે માગી શકે, લઈ શકે. એન્ડ દેટ department is required to reply within a 30 days કે ભાઈ 30 દિવસની અંદર એ લોકોએ જવાબ આપવો પડશે. હું ફોર એક્ઝામ્પલ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ ઉપર આઈટીઆઈ ફાઇલ કરું છું અકોર્ડિંગ ટુ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ મુજબ, તો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને એના જે કંઈ પણ ફિગર છે મને પ્રોવાઈડ કરવા પડશે વિધિન 30 ડેઝ, 30 દિવસની અંદર. જો નહીં કરે તો જે પણ રિસ્પોન્સિબલ ઓફિસર છે એના ઉપર પેનલ્ટી લાગવાનું શરૂ થઈ જાય. તો ધેટ ડિપાર્ટમેન્ટ ઇઝ રિસ્પોન્સિબલ ટુ રિપ્લાય ઓફ ધ આરટીઆઈ વિધિન 30 ડેઝ. Citizens have a right to request any information, take copy of document, inspect document of works and contract, sample of material of work, obtain information in the form of printouts, disk, floppy tapes, video cassette or any other electronic mode. As I say earlier કે કોઈ પણ રીતે તમે આરટીઆઈ અકોર્ડિંગ ટુ આરટીઆઈ એક્ટ તમે કોઈ પણ રીતે ઇન્ફોર્મેશનને માગી શકો. એની ફ્લોપી ડિસ્ક લ્યો, એની પેન ડ્રાઈવમાં લઈ લ્યો, કોઈ વિડીયો કેસેટ એની પાસેથી લઈ લ્યો છો, કોઈ પણ સેમ્પલ લ્યો છો, ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરો છો, પ્રિન્ટ આઉટ કરો છો, ઝેરોક્સ કરો છો, ફોટોકોપી કરો છો, કે સેમ્પલ ઓફ મટીરિયલ ઓફ વર્ક કે કોઈ રોડ બનતો હોય કોઈ જગ્યા ઉપર તો એ રોડમાં કયા પ્રકારનું સિમેન્ટ કે રેતી કોઈ પણ યુઝ થાય છે એના માટેનું સેમ્પલ પણ ત્યાંથી લઈ શકું. કે જે પણ રોડ અત્યારે ફોર એક્ઝામ્પલ એમ કહું કે મારા સિટીથી લઈને કોઈ બીજા સિટી સુધી કોઈ રોડ બનતો હોય તો એનું સેમ્પલ પણ તમે આરટીઆઈ એક્ટની અંદર લઈ શકો. The Act relaxed the Official Secret Act 1889, which has amended 1923, various other special law that restricted information disclosure in India. In other words, explicitly override the Official Secret Act, other law in force as on 15 June 2005 to the extent of any inconsistency. અને બરાબર સમજો શું કે છે, એક ઇન્ડિયન સિક્રેટ એક્ટ છે, ઓફિશિયલ સિક્રેટ એક્ટ 1889 કે જેનું અમેન્ડમેન્ટ 1923માં ઓલરેડી થઈ ગયું છે. એની અંદર ઘણા બધા ઇન્ડિયાના ગોપનીય ઇન્ફોર્મેશન જે હોય ને, કોન્ફિડેન્શિયલ ઇન્ફોર્મેશન અબાઉટ ધી ઇન્ડિયા, તો ઘણી બધી ઇન્ફોર્મેશન કોન્ફિડેન્શિયલ જે છે જેના અંદર આવેલી છે, તો એ આ એકને એક્સક્લુડ કરે છે. મતલબ કે આરટીઆઈ કોઈ પણ ઇન્ફોર્મેશન તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી વિધિન ઇન્ડિયા માગી શકો, બટ કોઈ પણ કોન્ફિડેન્શિયલ ઇન્ફોર્મેશન જે છે ઇન્ડિયા માટે એ કોઈ પણ ઇન્ફોર્મેશન તમે ગવર્મેન્ટ પાસેથી માગી શકતા નથી. કે ભાઈ ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ભાઈ ફોર એક્ઝામ્પલ એમ કહું કે ઇન્ડિયન ગવર્મેન્ટ પાસેથી એવું માગું કે આપણી પાસે કેટલા પરમાણુ બોમ્બ છે, કઈ જગ્યા ઉપર આવેલા છે, કઈ તો એનો યુઝ થાય છે. સો ઇટ્સ અ કોન્ફિડેન્શિયલ થિંગ્સ ઓફ ધી ઇન્ડિયન ગવર્મેન્ટ. તો એ કોન્ફિડેન્શિયલ છે, એ ક્યારેય પણ મને ડિસ્ક્લોઝ કરશે નહીં, તો એ ઉપર આરટીઆઈ એક્ટ એપ્લિકેબલ નહીં થાય. હું એમ કહું કે ભાઈ આપણા જે પણ સ્પાય એજન્સી, જાસૂસ એજન્સી જે આપણે રો છે, રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ, તો રોના એજન્ટ કોણ છે મને ડિસ્ક્લોઝ કરો, તો નહીં કરે. વાય? બીકોઝ ઇન્ડિયન કોન્ફિડેન્શિયલ ઓર ઓફિશિયલ સિક્રેટ એક્ટ મુજબ કોઈ પણ આવી વસ્તુ ડિસ્ક્લોઝ કરવાની નથી. એના ઉપર ઇન્ડિયન
RTI Act applicable નહીં થાય. Can obtain information within a 30 days in a specific circumstances within a 48 hours from the time of request if it is a matter of life liberty of a person કે જ્યારે કોઈ પણ RTI એક્ટ ની અંદર તમે ઇન્ફોર્મેશન કોઈ ડિપાર્ટમેન્ટ પાસેથી માગો છો at that time department is liable to supply information within a 30 days, but in case of there is a question or there is a information about the life of any person or liberty of any person, at that time department is liable to provide information within a 48 hour in a special circumstances only. કે જનરલી એ ડિપાર્ટમેન્ટ 30 ડેઝની અંદર તમને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરશે, બટ જ્યારે કોઈની લાઈફ રિલેટેડ મેટર્સ હોય, કોઈની લિબર્ટી સ્વતંત્રતા રિલેટેડ મેટર્સ હોય, એટ ધેટ ટાઈમ ડિપાર્ટમેન્ટ ઇઝ લાયબલ ટુ પ્રોવાઈડ ઇન્ફોર્મેશન વિધિન અ 48 hours. The Act also required every public authority or a company to the record public certain categories of information so that citizen and minimum resource to the request of information formally. 16 categories of information is there. Particular of organization, function, duties, power, duties of an officer, employees, procedure followed in the decision making process, discharge of its function, rules regulation, manuals, records, etc. તો જનરલી 16 ટાઈપ ઓફ કેટેગરી છે કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી કોઈ પણ ઇન્ફોર્મેશન એક્સેસ કરી શકાય, માગી શકાય. કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનના મેઇન એમ ક્યાં છે, ઓબ્જેક્ટિવ્સ ક્યાં છે, એના ફંક્શન ક્યાં છે, એની ડ્યુટીઝ કઈ છે, એના પાવર્સ ક્યાં છે, એની અંદર કયા કયા ઓફિસરો વર્ક કરે છે, એની ડ્યુટીઝ કઈ છે, એની પાસે કયા પાવર છે, એની પ્રોસેસ કઈ રીતે છે, ફોર્મલી કઈ રીતે વર્ક કરે છે, એના રૂલ્સ રેગ્યુલેશન કઈ રીતના છે. તો એવરી ટાઈપ ઓફ ઇન્ફોર્મેશન ઓફ એની ડિપાર્ટમેન્ટ, સો એની ટાઈપ ઓફ પર્સન કેન આસ્ક, મતલબ કે ઇન્ડિયાનો કોઈ પણ સિટીઝન કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી આવી 16 ટાઈપ ઓફ કેટેગરી રિલેટેડ ઇન્ફોર્મેશન માગી શકે. ટાઈપ્સ ઓફ ઇન્ફોર્મેશન ધેટ આર એક્ઝેમ્પ્ટેડ ફ્રોમ ડિસ્ક્લોઝર, મતલબ ઘણી બધી સર્વિસ કે ઘણી બધી ઇન્ફોર્મેશન એવી છે કે જે આરટીઆઈ એક્ટથી એક્સક્લુડ કરી દેવામાં આવેલી છે, મતલબ કે જેના ઉપર આરટીઆઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ એપ્લિકેબલ થતો નથી. જેમ કે as I say earlier, કે Official Secret Act can be disclosed if public interest in a disclosure overweight the harm to the protected interest. And also exempt information would cases to be exempted if 20 years have been lapsed after the occurrence of the incident to the which information relates. કે જ્યારે કોઈ પણ ઇન્ફોર્મેશન કોઈ પણ જે ઘટના બનેલી હોય કે ગવર્મેન્ટે એને છુપાવીને હાઇડ કરીને રાખેલું કે જે જનરલ પબ્લિક સાથે જે વાતને શેર કરેલી નથી, બટ એ કોઈ પણ વસ્તુ બની ગયા પછી 20 યર્સ સુધી એને કોન્ફિડેન્શિયલ રાખી શકાય. દેન આફ્ટર ગવર્મેન્ટ ઇઝ લાયબલ ટુ ડિસ્ક્લોઝ એવરીથિંગ ટુ ધ જનરલ પબ્લિક ઇન્ટરેસ્ટ, મતલબ કે દરેક લોકોને એ ડિસ્ક્લોઝ કરી દેશે, બટ કોઈ એક ઘટના બની ગયાના 20 યર્સ 20 વર્ષ પછી એ ડિસ્ક્લોઝ કરી શકાય. Penalty for the refusal to receive an application for the information for not providing information is 250 rupees per day, but the total amount of penalty not exceed 25,000. કે જનરલી કોઈ પણ ઇન્ફોર્મેશન કોઈ પણ પર્સન તમારી પાસેથી માગે છે એઝ એ જનરલ પબ્લિક, તમે કોઈ પણ પાસેથી ઇન્ફોર્મેશન માગો છો કોઈ ડિપાર્ટમેન્ટ પાસેથી, ઇફ ધેટ ડિપાર્ટમેન્ટ રિફ્યુઝ ટુ રિપ્લાય ટુ યોર આરટીઆઈ, કે કોઈ તમારી આરટીઆઈનો રિપ્લાય કરવામાં રિફ્યુઝ કરી દે છે, એટ ધેટ ટાઈમ એ ઓફિસર ઉપર 250 રૂપીસ 250 રૂપિયા પર ડે પેનલ્ટી લાગશે, જેટલા દિવસ ડિફોલ્ટ કરશે ત્યાંથી લઈને. કે ફોર એક્ઝામ્પલ હું ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ ઉપર કોઈ આરટીઆઈ ફાઇલ કરું છું, તો વિધિન 30 ડેઝ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ ઇઝ લાયબલ ટુ પ્રોવાઈડ ઇન્ફોર્મેશન. તો વિધિન 30 ડેઝ એને મને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવી પડશે, બટ વિધિન 30 ડેઝ પ્રોવાઈડ નહીં કરે તો 31મા દિવસેથી, મતલબ કે 31મા દિવસેથી જે પણ લાયબલ ઓફિસર છે એના ઉપર 250 રૂપીસ 250 રૂપિયા પર ડે પેનલ્ટી લાગશે, અને એ મેક્સિમમ પેનલ્ટી કેટલી થશે તો કે 25,000 રૂપીસ ઓનલી. પછી ત્યાંથી લેટ કરશે તો મેક્સિમમ 25,000ની જ પેનલ્ટી લાગશે, એનાથી વધારે લાગશે નહીં. If an application is not supplied information within a prescribed time of 30 days or 48 hours as the case may be, मतलब के whenever any citizen file an application of RTI, if that person fail to get the answer or get the reply within a 48 hours or 30 days as that time, or answer or replied by the department is not satisfied with the information furnished to him, appeal to the first appellate authority who is an officer of the senior rank, the PIO, Public Information Officer. If still not satisfied, a second appeal to the Central Information Commission CIC or State Information Commission within 90 days from the date of which decisions should have been made by the first appellate authority, or
it was actually received by the applicant. મતલબ એવું કહેવા માંગે છે કે ભાઈ જ્યારે કોઈ પણ ઇન્ફોર્મેશન માગવા માટે તમે કોઈ ડિપાર્ટમેન્ટને એપ્લિકેશન કરો છો, વિધિન 30 ડેઝ એ ડિપાર્ટમેન્ટ તમને રિપ્લાય કરતો નથી, અથવા તો જે રિપ્લાય કરે છે એ લેટ રિપ્લાય કરે છે, અથવા તો જે રિપ્લાય કરે છે એ સેટિસ્ફેક્શનરી નથી. તમે એની પાસે જે ઇન્ફોર્મેશન માંગેલી હતી એના કરતાં કંઈક ઓછી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરેલી છે, પ્રોપર ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરેલી નથી, ખોટી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરેલી છે. ઇન દેટ કેસ કે તમે એ પર્સનની અગેન્સ્ટમાં એના જે ઉપરના લેવલના જે ઓફિસર છે એની પાસે જઈને અપીલ કરી શકો. અને જો ઉપરનો લેવલનો ઓફિસર પણ તમને જવાબ ન આપે, મતલબ કે ત્યાંથી પણ સેટિસ્ફેક્શનરી આન્સર ન પ્રોવાઈડ થાય, તો પીઆઈઓ પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસર અથવા તો સીઆઈસી સેન્ટ્રલ ઇન્ફોર્મેશન ઓફિસર અથવા તો સ્ટેટ ઇન્ફોર્મેશન ઓફિસર કમિશન કોઈ પણ જગ્યાએ તમે જઈને એની સાથે અપીલ કરી શકશો વિધિન 90 ડેઝ ફ્રોમ ધ નોટિસ. મતલબ કે જ્યારથી તમે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી ત્યારથી લઈને વિધિન 90 ડેઝ મતલબ કે 3 મંથ સુધીમાં તમે કોઈ પણ જગ્યાએથી જઈને સીઆઈએસ કે પીઆઈઓ પાસે જઈને એ ઇન્ફોર્મેશનને બતાવી અને અનસેટિસ્ફેક્શનરી છે, તમે સેટિસ્ફાઈ નથી થયા એવું કરીને તમે એની પાસેથી ઇન્ફોર્મેશન માગી શકો, એની કમ્પ્લેન કરી શકો અપર લેવલ ઉપર, એવું કહે છે. નેક્સ્ટમાં કહે છે વોટ ઇઝ મિનિંગ ઓફ ઇન્ફોર્મેશન અકોર્ડિંગ ટુ ધ આરટીઆઈ એક્ટ 2005. કે ભાઈ આપણે એમ કહીએ કે ઇન્ફોર્મેશન માગી શકાય. અકોર્ડિંગ ટુ ધ આરટીઆઈ એક્ટ, every citizen of India have a right to get any information from any department of the Indian government. કે ઇન્ડિયાના કોઈ પણ ગવર્મેન્ટના કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી આપણે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટની અગેન્સ્ટમાં ઇન્ફોર્મેશન માગી શકીએ. બટ વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ઇન્ફોર્મેશન? કે ઇન્ફોર્મેશન મતલબ શું? Information means any material in any form, including records, documents, memo, email, opinion, advice, press release, notes, circulars, order, logbooks, contract, report, paper, sample, model, data material held in any electronical copy, and information relating to any private body which can be accessed by a public authority under any other law for the time being in force. It means to say that કે એ ઇન્ફોર્મેશનની અંદર દરેક વસ્તુ ઇન્ક્લુડ થાય. એ પેપર મોડમાં હોય, એ ઇલેક્ટ્રોનિકલી મોડમાં હોય, એ ઈમેલ મોડમાં હોય, એ મેમો છે, એક ડોક્યુમેન્ટ્સ છે, સર્ક્યુલર્સ છે, પ્રેસ રિલીઝ છે, નોટ્સ છે, ઓર્ડર છે, લોગબુક છે, સિમ્બોલ્સ છે, કોન્ટ્રાક્ટ છે, એટસેટ્રા, રિપોર્ટ છે, કોઈ પણ વસ્તુ જે છે દેટ્સ નોન એઝ ઇન્ફોર્મેશન. યુ કેન obtain any information from the Indian government. According to the section 6 of the RTA Act, can get any information which is already in existence and accessible to the public authority under law. Of course, to get a copy of opinion, advice, circular, order, etc. But she cannot ask for any information why such opinion, advice, circulars, orders, etc. have been passed, especially in the matter pertaining to the judicial decision. કે ભાઈ કોઈ પણ જાતના ડેટા તમે કોઈની પાસેથી માગી શકો, કોઈ સર્ક્યુલર્સ છે, કોઈ પ્રેસ રીડ છે, કોઈ નોટ્સ છે, કોઈ નોટિફિકેશન છે, એટસેટ્રા, એની કોપી કરી શકાય, એની ઝેરોક્સ કોપી તમે યુઝ કરી શકશો અંડર ધી આરટીઆઈ એક્ટ. પણ કોઈ કોર્ટ રિલેટેડ કોઈની મેટર છે, કોઈના ઓપિનિયન્સ, ઓર્ડર છે, એની કોપી જનરલી કરી શકાતી નથી. અહીંયા આપેલું છે 8 ટાઈપ ઓફ ઇન્ફોર્મેશન. રેકોર્ડ છે, ડોક્યુમેન્ટ્સ છે, ઈમેલ, ઇલેક્ટ્રોનિકલી ડેટા, સેમ્પલ્સ લઈ શકાય. જેમ કીધું ને કે રોડનું કામ બનતું હોય તો સેમ્પલ એનું લઈ શકાય. પ્રેસ રિલીઝ હોય, ગવર્મેન્ટ ઇસ્યુ કરેલી, કોન્ટ્રાક્ટ્સ કરેલા હોય વેરિયસ કંપની સાથે, રિપોર્ટ્સ હોય પ્રિપેર કરેલા, એવી ટાઈપ ઓફ ઇન્ફોર્મેશન. A judge is not bound to explain later on for what the reason he had come to such a conclusion. અહીંયા ખાસ કીધું છે કે જજ જે છે, જે ઇન્ડિયન ગવર્મેન્ટના કોઈ પણ કોર્ટ હોય, એ સિવિલ કોર્ટ હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય, એના કોઈ પણ જજ ઉપર તમે ક્યારેય આરટીઆઈ ફાઇલ કરી શકતા નથી. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ એ લોકો ઉપર એપ્લિકેબલ નહીં થાય. અધરવાઇઝ કોઈ પર્સન એને એવું કહે કે તમે જે પણ ડિસિઝન ગઈકાલે કોર્ટમાં આપેલું હતું એ કયા બેઝ ઉપર આપેલું હતું, કયા રીઝનથી તમે આવું ડિસિઝન આપેલું છે, શું કામ આપેલું છે, એનું રીઝન મને આપો, તો એવું આરટીઆઈ એક્ટની અંદર ઇન્ક્લુડ થતું નથી. તો કહે છે જજ ઇઝ નોટ બાઉન્ડ ટુ એક્સપ્લેન એનીથિંગ અબાઉટ ધી કન્ક્લુઝન, મતલબ કે કયા કન્ક્લુઝનથી કે કયા રીઝનથી એવા ડિસિઝન એના લોકોએ આપેલા છે એ માટે કોઈને ડિસ્ક્લોઝ કરવાનું થતું નથી. જજ ઇઝ નોટ બાઉન્ડ ટુ પ્રોવાઇડ એની ઇન્ફોર્મેશન ટુ એની પર્સન. ઇન્ફોર્મેશન કેન બી sued under the RTA Act as a different stage and different point of time. What is exempted from the disclosure at one point of time, it may be exempted at a later point of time depending upon the nature of exemption. કે જનરલી કોઈ એક વસ્તુ જે છે
એ અત્યારે ડિસ્ક્લોઝ કરવાની મનાઈ છે, જેમ કે કોન્ફિડેન્શિયલ થિંગ્સ છે અકોર્ડિંગ ટુ ધ ઇન્ડિયન ઓફિશિયલ સિક્રેટ એક્ટ, તો એ અત્યારે એક્ઝેમ્પ્ટેડ છે, તો એના ઉપર આરટીઆઈ એપ્લિકેબલ નહીં થાય. બટ આફ્ટર 20 યર્સ કે 20 વર્ષ એક્સપાયર થઈ ગયા પછી એ ઇન્ફોર્મેશન કોન્ફિડેન્શિયલ નથી. નાવ ઇન્ડિયન ગવર્મેન્ટ કેન શેર ઓલ ધી ઇન્ફોર્મેશન વિથ ધી ઇન્ડિયન પીપલ, કે લોકો સાથે એને શેર કરી શકાતી હોય તો એના ઉપર આરટીઆઈ એક્ટ એપ્લિકેબલ થશે, જેની ઇન્ફોર્મેશન આપણે લઈ શકીએ. In other words, information which was exempted from disclosure, if an application is made within 20 years from the occurrence, may not be exempted if the application made after 20 years. મતલબ એવું કહે છે કે અત્યારે કોઈ ઇન્ફોર્મેશન કોન્ફિડેન્શિયલ છે તો આપણે આરટીઆઈ એક્ટ એના ઉપર એપ્લિકેબલ નહીં થાય, આરટીઆઈ ફાઇલ નહીં કરી શકીએ. બટ આફ્ટર 20 યર્સ, 20 વર્ષ પછી એના ઉપર આરટીઆઈ એપ્લિકેબલ થશે અને એ ઇન્ફોર્મેશન લઈ શકાય. Similarly, if information relating to the intellectual property, that is question paper, solution, model answer, instruction, or any particular exam cannot be disclosed before the examination is held. હું એમ કહું કે જીપીએસસીની એક્ઝામ હમણાં લેવાની છે, તો જીપીએસસીની એક્ઝામ માટેનું કયું પેપર એમાં આવશે, મેથ્સનું કેવું પેપર હશે, કયું પેપર મેથ્સનું છે, કયું પેપર ગુજરાતીનું છે, તો હું જીપીએસસી કમિશન જે છે એના ઉપર હું આરટીઆઈ ફાઇલ કરું કે તમે જે એક્ઝામ લેવાના છો 1 કે 2 મહિના પછી એનું પેપર અત્યારે મને ડિસ્ક્લોઝ કરો, બિકોઝ તમારા ઉપર આરટીઆઈ એક એપ્લિકેબલ થાય, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ, તો મને ખબર પડવી જોઈએ કે તમે શું પૂછવાના છો. તો જે એક્ઝામ હજી આવવાની બાકી છે કેન નોટ બી ડિસ્ક્લોઝ, મતલબ કે અત્યારે એ ડિપાર્ટમેન્ટ એ રિલેટેડ કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન અબાઉટ ધી ક્વેશ્ચન પેપર, સોલ્યુશન, મોડલ આન્સર, કોઈ પણ જાતના ઇન્સ્ટ્રક્શનને એ લોકો અત્યારે બહાર પાડી શકશે નહીં. તો એના ઉપર આરટીઆઈ એક્ટ જે છે એ એપ્લિકેબલ નહીં થાય. Therefore, it is obviously that appellant examination body not liable to give any citizen any information about the case question paper. તો એક ક્વેશ્ચન પેપર રિલેટેડ અત્યારે કોઈ પણ આન્સર કે કોઈ પણ જાતનો જવાબ આરટીઆઈ એક્ટની અંદર મને આપશે નહીં, બિફોર ધ ડેટ ઓફ સચ એક્ઝામિનેશન, કે એક્ઝામિનેશન પહેલાં તો નહીં જ આપે. બટ હા, ઇટ મે બી પોસિબલ દેટ આફ્ટર ધ એક્ઝામિનેશન કે એ લોકો એનું સોલ્યુશન બહાર પાડશે, એને પબ્લિક સાથે શેર કરી શકે, બટ આફ્ટર એક્ઝામિનેશન ઓનલી. વોલ્યુન્ટરી પબ્લિશ સજેસ્ટેડ આન્સર, કે જેવી કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ હોય એ ગવર્મેન્ટ એક્ઝામ જેવું તમે આપશો થોડી વાર પછી એની જે લિંક હોય ક્વેશ્ચનની, જે પણ આન્સરની કી છે એ લોકો પ્રોવાઈડ કરશે તો પછી એ કરી શકશે. બટ બિફોર એક્ઝામિનેશન એ કોઈ પણ ઇન્ફોર્મેશન અકોર્ડિંગ ટુ ધ આરટીઆઈ એક્ટ એ ઇન્ફોર્મેશન કોઈને આપશે નહીં. RTA Act applies falls into two categories, namely કે ભાઈ આરટીઆઈ એક્ટની અંદર શું છે તો કે ફર્સ્ટ, ઇન્ફોર્મેશન વિચ આર promote transparency and accountability, working of every public authority and disclose of which helps in containing or discouraging corruption. કે ભાઈ આરટીઆઈ એક્ટની અંદર મેઇન વસ્તુ તો એ છે કે એ ટ્રાન્સપરન્સી મેન્ટેન થાય, અકાઉન્ટેબિલિટી મેન્ટેન થાય અને કરપ્શન કેવું થશે તો કે ઘટશે. તો ઇટ્સ ધ મેઇન પર્પસ ઓફ ધી આરટીઆઈ. સેકન્ડ થિંગ ઇઝ other information held by public authority not falling under the 41B and C, મતલબ કે ઘણી બધી ઇન્ફોર્મેશન એવી છે જે કોન્ફિડેન્શિયલ છે, જે આરટીઆઈ એક્ટની અંદર એપ્લિકેબલ થતી નથી. ફર્સ્ટ કેટેગરી, the public authority have a duty to dispense the information widely so modo and make it easily accessible to the public. કે ફર્સ્ટ કેટેગરીમાં જે પણ ઇન્ફોર્મેશન છે જે દરેક ઇન્ડિયન સિટીઝન જે છે એને એક્સેસ કરી શકે, એને કોઈ પણ પર્સન પાસેથી, કોઈ પણ ડિપાર્ટમેન્ટ પાસેથી માગી શકે, એનો યુઝ કરી શકે. અને સેકન્ડ થિંગ જે છે, ઓફિશિયલ સિક્રેટ એક્ટ મુજબ એવી ઇન્ફોર્મેશન આપણે કોઈ પણ પર્સન પાસેથી લઈ શકતા નથી, બીકોઝ ઇટ્સ કોન્ફિડેન્શિયલ અકોર્ડિંગ ટુ ધ ઇન્ડિયન ઓફિશિયલ સિક્રેટ એક્ટ. One of the objects of democracy is to bring about transparency of information, to contain corruption and bring about accountability. કે મેઇન ઓબ્જેક્ટ જે ડેમોક્રેસીનો છે એ છે કે ટ્રાન્સપરન્ટ ઇન્ફોર્મેશન થાય, કઈ રીતે દેશ ચાલે છે, કઈ રીતે કોઈ ઓર્ગેનાઇઝેશન ચાલે છે, કઈ રીતે કોઈ કંપની ચાલે છે, કઈ રીતે ઇન્ડિયન ગવર્મેન્ટ ચાલે છે. તો ટ્રાન્સપરન્સી ઇઝ મસ્ટ. વિધાઉટ ટ્રાન્સપરન્સી ચાન્સીસ ઓફ કરપ્શન ઇઝ વેરી હાઈ. કે ટ્રાન્સપરન્સી નહીં હોય તો કરપ્શનના ચાન્સીસ બહુ વધી જશે. તો અકાઉન્ટેબિલિટી એન્ડ ટ્રાન્સપરન્સી મેન્ટેન કરવી જરૂરી છે, એન્ડ ફોર ધેટ પર્પસ આરટીઆઈ એક્ટ ઇઝ હિયર. Functioning of the government and public authority, optimum use of limited fiscal resource, preservation of confidentiality of sensitive information, etc. are to be ignored or sacrificed. મતલબ એવું કહેવા માંગે છે કે ભાઈ કોઈ પણ પબ્લિક ગવર્મેન્ટ કે પબ્લિક ડિપાર્ટમેન્ટની અંદર એના રિસોર્સ કઈ રીતે યુઝ થાય છે,
એનું પ્રિઝર્વેશન કઈ રીતે થાય છે, કોન્ફિડેન્શિયાલિટી કઈ રીતે મેન્ટેન થાય છે, દરેક ઇન્ફોર્મેશન જે છે એ ડિસ્ક્લોઝ કરવાની આવશે અકોર્ડિંગ ટુ ધ આરટીઆઈ એક્ટ 2005. નેક્સ્ટ થિંગ એ લોકો કહે છે વોટ્સ ધ મિનિંગ ઓફ રાઇટ અકોર્ડિંગ ટુ ધ આરટીઆઈ એક્ટ 2005. એ કહે છે કે રાઇટ છે ઇન્ડિયન પીપલનો રાઇટ છે, બટ રાઇટ મતલબ શું? Article 19 of 1 say that every citizen has freedom of speech and expression. તો ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનનું ભારતીય બંધારણનું આર્ટિકલ 19 એવું કહે છે કે ઇન્ડિયાની અંદર દરેક વ્યક્તિઓને કોઈ પણ વસ્તુ બોલવાનો, ફ્રીડમ ઓફ સ્પીચ અને એક્સપ્રેશન આપવાનો રાઇટ છે. કે ભાઈ કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્યક્તિ જે છે એ કોઈને પણ સલાહ દેતો હોય, કોઈને પણ એડવાઇસ આપશે કે આમ નહીં આમ કરવું જોઈએ, તો બીકોઝ ઇટ્સ રાઇટ, ઇટ્સ ફ્રીડમ, ફ્રીડમ ઓફ સ્પીચ, ફ્રીડમ ઓફ એક્સપ્રેશન, કે શું કરવું જોઈએ, કેવા એક્સપ્રેશન આપવા જોઈએ, કેવી રીતે વાત કરવી જોઈએ, ગમે તે રીતે બોલવું, કોઈ સ્પીચ આપવી જાહેરમાં. સો ઇટ્સ અ રાઇટ ઓફ ઇન્ડિયન પબ્લિક. Supreme Court further said that the India is a democracy. People are the master and therefore master have a right to know how the government means to serve them. મતલબ કે સુપ્રીમ કોર્ટનું એવું કહેવું છે કે ઇન્ડિયાની અંદર ડેમોક્રેસી છે એન્ડ ઇચ એન્ડ એવરી સિટીઝન ઓફ ઇન્ડિયા ઇઝ રાઇટ, કે દરેક લોકો પાસે રાઇટ છે કે જાણવા માટેનો કે એની ગવર્મેન્ટ જે છે કે કોઈ પણ ગવર્મેન્ટ હોય એ કઈ રીતે દેશને ચલાવે છે, કઈ રીતે દેશને વર્ક કરે છે, એર ફંક્શનિંગ, કે કઈ રીતે કામ કરે છે, કઈ રીતે રૂલ્સ રેગ્યુલેશન બહાર પાડે છે, કઈ રીતે એને ફોલો કરે છે. ફર્ધર એવરી સિટીઝન પે ટેક્સ, ઇવન અ બેગર્સ ઓન અ સ્ટ્રીટ પે ટેક્સ. મતલબ કે દરેક લોકો ઇન્ડિયામાં રહીને ટેક્સ પેડ કરે છે. દરેક લોકો મતલબ કે કોઈ રસ્તો ચાલતો બેગર્સ મતલબ ભિખારી જે છે માગવાળો, એ પણ ટેક્સ પેડ કરે જ છે, બીકોઝ એ ક્યારેક ને ક્યારેક કોઈને કોઈ વસ્તુ પરચેસ કરશે એના ઉપર પણ સેલ ટેક્સ કે એક્સાઇઝ ડ્યુટી પેડ કરેલી હોય, તો ડાયરેક્ટલી નહીં તો બટ ઇનડાયરેક્ટલી, બટ એવરી પીપલ એન્ડ ઇન્ડિયન સિટીઝન પે ટેક્સ ટુ ધ ઇન્ડિયન ગવર્મેન્ટ, કે દરેક લોકો ઇન્ડિયન ગવર્મેન્ટને ટેક્સ પેડ કરે જ છે. Therefore, have a right to know how their money waste or money being spent by the Indian government. તો એની પાસે રાઇટ છે કે જાણી શકે કે પોતે જે ટેક્સ પેડ કરે છે ઇન્ડિયન ગવર્મેન્ટ એનો કઈ રીતે ઉપયોગ કરે છે. The RTI is a part of for our fundamental rights. કે Indian fundamental rights છે. According to the Indian Constitution, there is a lots of fundamental rights. મતલબ ઘણા બધા fundamental rights છે ઇન્ડિયન સિટીઝનના, કે freedom of speech, freedom of expression, then after freedom of things. So, according to RTI Act, RTI is a fundamental right of Indian citizen. Now, according to the RTI Act 2005, empowers every citizen to ask any information question from the government to seek any information. મતલબ કે આરટીઆઈ એક્ટ મુજબ ઇન્ડિયાના દરેક લોકો પાસે રાઇટ છે કે કોઈ પણ જાતના ક્વેશ્ચન એ ઇન્ડિયન ગવર્મેન્ટને પૂછી શકે. ટેક કોપી ઓફ ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ્સ, કે કોઈ પણ ગવર્મેન્ટ ડોક્યુમેન્ટની કોપી કે ઝેરોક્સ કરાવી શકે. ઇન્સ્પેક્ટ એની ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ્સ, કે ગવર્મેન્ટના કોઈ પણ ડેટા કે રેકોર્ડ્સને ચેક કરી શકે. ઇન્સ્પેક્ટ એની ગવર્મેન્ટ વર્ક, કે ગવર્મેન્ટ જે કામ કરે છે એને ચેક કરી શકે, કે જો રોડ બનાવે છે તો જઈને ચેક કરી શકે કે કયા પ્રકારનું મટીરિયલ એની અંદર યુઝ થાય છે. ટેક સેમ્પલ ઓફ મટીરિયલ ઓફ એની ગવર્મેન્ટ વર્ક, જે વર્ક થતું હતું કે એનું સેમ્પલ લઈ શકે, નાનકડું સેમ્પલ લઈ શકશે કે કઈ રીતના સિમેન્ટ કે રેતીનો યુઝ એ લોકો કરે છે. RTI about private bodies. All private bodies which are owned, controlled and substantially financed by the government are directly covered, other are indirectly covered. The same can be accessed by citizen under RTI Act through the government department. મતલબ કે કોઈ પણ ઇન્ફોર્મેશન પ્રાઇવેટ બોડી પાસેથી પણ આપણે ડાયરેક્ટલી બટ ઇનડાયરેક્ટલી ઇન્ફોર્મેશન એ લોકો પાસેથી પણ માગી શકીએ. રિફ્યુઝલ ઓફ ઇન્ફોર્મેશન, કે પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસર કેન રિફ્યુઝ ઇન્ફોર્મેશન ઓન 11 સબ્જેક્ટ that are listed in section 8 of RTI Act. RTI Act ની અંદર એક લિસ્ટ આપેલું છે 11 ટાઈપ ઓફ સબ્જેક્ટ, મતલબ 11 પ્રકારના કોઈક સબ્જેક્ટનું કે કોઈક મેટર્સનું, કે એ રિલેટેડ ઇન્ફોર્મેશન તમે પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસર પાસેથી માગશો. that public information officer has a right to refuse to provide any information on that 11 subject. મતલબ કે એ 11 વસ્તુ પર ક્યારેય પણ ઇન્ફોર્મેશન કોઈ જનરલ પબ્લિકને આપશે નહીં. કઈ વસ્તુની અંદર કવર થાય છે? તો ફર્સ્ટ ઓફ ઓલ કોન્ફિડેન્શિયલ ફ્રોમ ફોરેન ગવર્મેન્ટ, કે કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન એને
ઇન્ફોર્મેશન રિસીવ્ડ ઇન કોન્ફિડેન્શિયાલિટી ફ્રોમ ફોરેન ગવર્મેન્ટ, મતલબ કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન એને ફોરેન ગવર્મેન્ટ પાસેથી મળેલી હોય તો એ ઇન્ડિયન ગવર્મેન્ટ ઇન્ડિયન સિટીઝન સાથે ક્યારેય શેર કરશે નહીં. કે ફોર એક્ઝામ્પલ ઇન્ડિયન ગવર્મેન્ટ ખબર પડી જાય કે સ્વિટ્ઝરલેન્ડની ગવર્મેન્ટ એને એવું કહે કે સ્વિસ બેંકમાં આટલી મની ડિપોઝિટ કરાવે છે ઇન્ડિયન લોકોની, તો ઇન્ફોર્મેશન જે ફોરેન ગવર્મેન્ટ પાસેથી મળેલી હોય એ ઇન્ફોર્મેશન ઇન્ડિયાના પીપલ સાથે શેર કરી શકાશે નહીં. ઇન્ફોર્મેશન પ્રિજુડિકલી ટુ ધ સિક્યુરિટી, ઇન્ડિયાની સિક્યુરિટી રિલેટેડ કોઈ પણ જાતની મેટર છે તો સિક્યુરિટી રિલેટેડ ઇન્ફોર્મેશન પણ કોઈ ઇન્ડિયન ગવર્મેન્ટના સિટીઝન સાથે શેર કરી શકાતા નથી. એની સ્ટ્રેટેજી કઈ છે, હવે યુદ્ધ થાય એમ હોય આપણે ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે, તો આપણી સ્ટ્રેટેજી કઈ રીતની છે એવી ઇન્ફોર્મેશન આપણે ઇન્ડિયન ગવર્મેન્ટ ઇન્ડિયન સિટીઝન સાથે શેર કરશે નહીં. સાયન્ટિફિક ઓર ઇકોનોમિકલ ઇન્ટરેસ્ટ ઓફ ધ કંપની, કોઈ પણ સાયન્ટિફિક રિલેટેડ મેટર્સ હોય, ઇકોનોમી રિલેટેડ મેટર્સ હોય, તો એવી રિલેટેડ મેટર્સ પણ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન જે છે પબ્લિક સાથે શેર કરશે નહીં. બ્રીચ ઓફ પ્રિવિલેજ ઓફ લેજિસ્લેચર એટસેટ્રા, કે લેજિસ્લેચર જે ભારતનું બંધારણ છે, ધારાઓ છે જુદા જુદા, અને બ્રીચ થાય તો એવી કોઈ પણ ઇન્ફોર્મેશન પણ ગવર્મેન્ટ ઇન્ડિયન સિટીઝન સાથે શેર નહીં કરે. There is a list of 18 agencies given in a second schedule of the Act to which RTI Act does not apply. કે 18 પ્રકારની એવી એજન્સી છે ઇન્ડિયાની અંદર કે જેના ઉપર RTI Act એપ્લિકેબલ નહીં થાય, તમે એના ઉપર RTI ફાઇલ કરી શકતા નથી. However, they also have information if it is related to the matter pertaining all the allegation of the corruption of human right violation. જો એના ઉપર કોઈ પણ જાતના આરોપ લાગશે હ્યુમન રાઇટ વાયોલેશન રિલેટેડ તો એને લોકોને પણ આન્સર આપવો પડશે. અધરવાઇઝ કોઈ બીજી મેટરમાં આવી 18 પ્રકારની એજન્સી ઇન્ડિયાના કોઈ પણ સિટીઝનને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ નહીં કરે. Partial disclosure. Under Section 10 of the RTA Act, access may be provided to the part of the record which does not contain information which is exempted from the disclosure under this Act. કે કોઈ પણ પ્રકારનું અડધું ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરશે, અડધું ઇન્ફોર્મેશન પ્રોવાઈડ નહીં કરે, મતલબ કે પાર્શિયલ ડિસ્ક્લોઝર, પાર્શિયલ નોટ ડિસ્ક્લોઝ. Give government file noting. No file noting is integral part of the government file and subject to disclosure under this Act. This has been clarified by the Central Information Commission is one of its order as on 31st January 2006. તો અહીંયા લિસ્ટ આપેલું છે 18 types of agency and 11 subject on which you cannot ask about any information from the Indian government under the RTA Act 2005. બાકીના જે પોઈન્ટ છે ઇમ્પોર્ટન્ટ નથી. અને લાસ્ટમાં આપેલું છે ગવર્મેન્ટ ફાઇલ નોટિંગ, મતલબ કે ફાઇલ ઉપર તમે નોટિંગ કરી શકો, કોઈ પણ ડેટાને એક્સટ્રેક્ટ કરી શકો. ઇન્ડિયન ગવર્મેન્ટ ઓર ઇન્ડિયન સિટીઝન ઇઝ a right. So here chapter number 5 is also over.